આપણે સૌથી પહેલા 10-12 લાલ મરચા લઈશું, એક બાઉલ ચણાની દાળ, એક બાઉલ અડદી દાળ, અડધી વાટકી તલ, એમાં થોડુંક ગોળ અને મીઠું અને 2 ચમચી તેલ લઈશું. હવે પછી આની અંદર 10-12 લાલ મરચા લઈશું જે આપણે એને શેકવાના છે. 2 થી 2 મિનિટ આપણે એને શેકવાના છે. હવે આપણે એની અંદર ચણાની દાળ ઉમેરીશું અને અડદની દાળ પણ ઉમેરી દઈશું. એને પણ થોડીક વાર હલાવીશું. જ્યાં સુધી ગુલાબી કલર ના થાય ત્યાં સુધી એને સતળવાના છે. એ પણ લો ફ્લેમમાં જ સતળવાના છે. બધું હવે સંતળાઈ ગયું છે તો હવે એને ઠંડુ કરવા માટે અલગ થાળીમાં રાખીશ. જે તલ છે એ લીધા છે, એને હવે શેકવાના છે. ગુલાબી કલર ના થાય ત્યાં સુધી શેકવાના છે. હવે આ તલ શેકાઈ ગયા છે, એને હું એક ડીશમાં કાઢી લઈશ. ઠંડા થાય પછી એને ક્રશ કરવાના છે. અડદની દાળ, ચણાની દાળ અને મરચા જે આપણે શેક્યા છે, હવે એને એકદમ મિક્સ પાવડર કરી દેવાનું છે. 30-40 સેકન્ડ આ રીતનું હવે ક્રશ થઈ ગયેલું હશે. પછી હવે એની અંદર આપણે તલ એડ કરવાના છે. તલને પણ ક્રશ કરી, તલની અંદર અંદર સાથે સાથે ગોળ, થોડો ગોળ પણ નાખીશું આપણે. અને થોડુંક મીઠું. આ બધાને હવે મિશ્રણ કરી દેવાનું છે. તલની સ્મેલ સારી આવી રહી છે, બધું પેસ્ટ થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લઈશું એક બાઉલમાં. આને આપણે હવે ઘી કે તેલની સાથે ખાઈ શકીએ છીએ. એટલે ખાડો પાડીને એની અંદર થોડુંક ઘી એડ કરી દેવાનું. આ તમે રોટલી કે રોટલી ઇડલી ઢોસાની સાથે ખાઈ શકો છો.